नमस्कार विद्यार्थी मित्रों, घरशाला बुनियादी शिक्षण विभाग संचालित ऑनलाइन वर्गों ने यूट्यूब चैनल में हूँ वैशाली वाघेला आप सौने आवकारु छू। तो विद्यार्थी मित्रों, आनी पहलाना वीडियो में सौनी आसपास विषय में पाठ एक मजानी इंद्रिओ में आपने जुदा जुदा प्राणियों नी जोवानी इंद्रिय विषय जाण्यु हतु अने जुदा जुदा प्राणियों उदाहरणों पण जोया हता। तेमा जुदा जुदा पक्षीओ आपना थी चार गणु वधारे जोई शके छे तेना विषे पण जाण्यु हतु। तो आजे हूँ तमने जुदा जुदा प्राणियोनी सांभळवानी इंद्रिय विषे शीखवीश। तो बाळ मित्रों, प्राणियों अने पक्षीओ पण आपणी जेम अवाजो सांभळी शके छे, तेओ पण आपणी जेम अवाजोने ओळखी शके छे। तो चालो शुरू करिए। तीव्र कान। धोरण चार मां तमे वाँच्यू छे के आपणे पक्षीओना कान सरळताथी जोई शकता नथी। तेमने कानना स्थाने नाना छिद्र होय छे जे पीछाथी ढंकायेला होय छे। विद्यार्थी मित्रों, तमने बधाने खबर छे के आपणे क्यारेय पक्षीओना कान जोई शकता नथी, पण तेओ पण कान धरावे छे। तेमने काननी जग्याए नाना छिद्रो आवेला होय छे जेनी मददथी तेओ अवाजो ओळखी शके छे तेमज सांभळी शके छे, अने आ कानो पीछाथी ढंकायेला होय छे। त्यारबाद तमे नीचे जोशो तो बे प्रश्न आपेला छे। 10 प्राणीओना नाम लखो जेमना कान जोई शकाय छे। एटले के एवा 10 प्राणीओना नाम अहीं लखवाना छे के जेना कान जोई शकीए छीए। तो विद्यार्थी मित्रों, तेमा बिलाड़ी, हाथी, वाघ, उंदर, ससलू, गाय, कूतरो, हरण, दीपड़ो अने भैंस। आनी सिवायना पण तमे अन्य प्राणीओना नाम लखी शको के जेमना कान जोई शकाय छे। बराबर छे? एटले आ जेटला प्राणीओना मैं नाम लीधा छे आ बधा ज प्राणीओना कान आपणे जोई शकीए छीए। पछी नीचेनो प्रश्न। केटलाक एवा प्राणीओना नाम लखो जेमना कान आपणा कान करता मोटा होय छे, एटले के आपणा अने अन्य प्राणीओना काननी सरखामणी करवानी छे। अने आपणा कान करता जे प्राणीओना कान मोटा होय तेवा प्राणीओना नाम अहीं लखवाना छे। तो विद्यार्थी मित्रों, तेमा हाथी, गाय, भैंस, ससलू, कूतरो अने हरण। आनी सिवायना पण अन्य प्राणीओना नाम तमे अहीं लखी शको छो। विद्यार्थी मित्रों, त्यारबाद विचारो जोए, શું પ્રાણીઓના કાન અને તેમની સાંભળવાની ક્ષમતા વચ્ચે કોઈ સંબંધ છે? એટલે કે પ્રાણીઓના કાન અને તેમની સાંભળવાની ક્ષમતા વચ્ચે કોઈ સંબંધ છે કે નહીં એ તમારે અહીંયા કહેવાનું છે। તો બાળ મિત્રો, પ્રાણીઓના કાન અને તેમની સાંભળવાની ક્ષમતા વચ્ચે ચોક્કસ સંબંધ છે। પ્રાણીઓ પણ તેમના કાનની મદદથી સાંભળી શકે છે, જુદા જુદા અવાજોને ઓળખી શકે છે, તે પણ આપણી જેમ જુદા જુદા અવાજોને માણી શકે છે, છે ને મજાની વાત? પછીનું ચિત્ર તમે જોશો તો તમને એક પ્રવૃત્તિ આપેલી છે અને ઉપર કહ્યું છે આ પ્રયત્ન કરો। આ પ્રવૃત્તિ માટે તમારી શાળામાં શાંત જગ્યા શોધો। તમારા એક મિત્રને થોડા અંતરે ઊભા રહેવા કહો અને તેને ધીમેથી કંઈક બોલવા કહો। બાકીના બધાએ સાવધાનીપૂર્વક સાંભળવાનું છે। પછી તમે બધા ચિત્રમાં બતાવ્યા મુજબ હાથ કાન પાછળ મૂકો। હવે તે જ બાળકને ફરીથી તેવી રીતે જ ધીમેથી બોલવા કહો। કઈ અવસ્થામાં અવાજ વધારે તીવ્ર છે તમારા મિત્રને પણ પૂછો। ત્યાર પછી તમારા હાથ તમારા કાન ઉપર રાખો અને કંઈક કહો। શું તમે તમારો પોતાનો અવાજ સાંભળી શકો છો? તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રવૃત્તિ આપણા કાનની સાંભળવાની ક્ષમતા વિશે આપેલી છે। તમે આ પ્રવૃત્તિ કરીને જાણી શકશો કે તમને કેવો અનુભવ થાય છે, તો ચોક્કસ કરશો ને? ત્યારબાદ તમે જોશો તો બીજી પ્રવૃત્તિ આપેલી છે। પાટિયા નજીક બેસો, પાટિયા પર એક વખત હાથથી અવાજ કરો, સાવચેતીપૂર્વક સાંભળો। હવે ચિત્રમાં બતાવ્યા મુજબ કાન પાટિયા પર મૂકો। પાટિયા પર
फरी हाथथी अवाज करो, फरीथी सांभळो, अवाजमां कोई तफावत छे? एटले अहींया तमारे पाटियानी नजीक एटले के बेंचनी जे पाटली होय ने तेनी नजीक बेसवानुं छे अने एक वखत हाथथी अवाज करवानो छे अने ते अवाजने ध्यानथी सांभळवानो छे। त्यार पछी तमने चित्रमां बताव्या प्रमाणे तमारे तमारा कानने पाटिया उपर मूकवानो छे अने फरीथी हाथनी मददथी अवाज करवानो छे अने आ अवाजने सांभळवानो छे। तो आ बन्नेमां शुं तफावत छे ते कहेवानो छे। विद्यार्थी मित्रों, तमारामांथी घणा लोकोए क्लासमां आ प्रवृत्ति करेली हशे अने तमे अनुभव्यु हशे के ज्यारे तमे तमारा कानने पाटिया उपर मूको छो अने हाथनी मदद वडे अवाज करशो तो तमने कानमां एक प्रकारनी ध्रुजारीनो अनुभव थशे। શું તમને ક્યારે આવો અનુભવ થયો છે? અને તમે શું એ જાણો છો કે સાપ પણ આવી રીતે જ સાંભળે છે? તેમને કોઈ બાહ્ય કાન હોતા નથી, તેઓ માત્ર જમીન પરની ધ્રુજારીને અનુભવે છે। તો વિદ્યાર્થી મિત્રો, સાપને કોઈ બહારની બાજુ કાન હોતા નથી, તેઓ માત્ર જમીન પરની ધ્રુજારીને અનુભવે છે। છે ને જાણવા જેવી વાત? તો ચાલો આપણે અન્ય પ્રાણીઓ કઈ રીતે અવાજ ઓળખે છે અને તેના પરથી સંદેશાઓ મોકલાવે છે તે જાણીએ। અવાજ દ્વારા સંદેશાઓ મોકલે છે તેમાં પહેલું છે લંગૂર। વિદ્યાર્થી મિત્રો, શું તમે ક્યારેય લંગૂર જોયું છે? લંગૂર એક વાનર જાતિનું જ પ્રાણી છે, જો અહીંયા ચિત્રમાં તમે તેને જોઈ શકશો। લંગૂર ઊંચે ઝાડ પરથી બીજા પ્રાણીઓને વાઘ અથવા ચિત્તાના ભયથી સાવધાન કરે છે। આમ લંગૂર એક ખાસ પ્રકારની ચેતવણી સંકેત આપીને સાવધાન કરે છે। આ જે લંગૂર નામનો વાનર છે તે બીજા પ્રાણીઓને વાઘ અને ચિત્તાના ભયથી ઝાડ ઉપરથી સાવધાન કરે છે અને આવી રીતે તે ચેતવણી સંકેત આપે છે। તમે એ જાણો છો, પક્ષીઓ પણ ભય વિશે ચેતવણી સંકેત આપે છે। કેટલાક પક્ષીઓ ભય માટે અલગ પ્રકારના અવાજ કાઢતા હોય છે। ઉદાહરણ તરીકે, દુશ્મન આકાશમાંથી આવે તો જુદા પ્રકારની ચેતવણી, અથવા જો દુશ્મન જમીન પર હોય તો અલગ પ્રકારની ચેતવણી સંકેત આપે છે। વિદ્યાર્થી મિત્રો, પક્ષીઓ પણ ચેતવણી સંકેત આપે છે। કેટલાક પક્ષીઓ ભય માટે અલગ અલગ પ્રકારના અવાજ કાઢતા હોય છે। ઉદાહરણ તરીકે જોઈએ તો જો દુશ્મન આકાશમાંથી આવવાનો હોય તો અલગ પ્રકારનો અવાજ, અને જો દુશ્મન જમીન પર હોય તો પણ અલગ પ્રકારની ચેતવણી। આમ પક્ષીઓ પણ ચેતવણી સંકેત આપે છે। તો શું તમને આ વાતની ખબર હતી? વિદ્યાર્થી મિત્રો, નવું જાણવા મળ્યું ને? ચાલો આગળ જોઈએ। અભયારણ્યો અને રાષ્ટ્રીય ઉદ્યાનોમાં પણ વાઘ, સિંહ જેવા પ્રાણીઓ કઈ દિશામાં હશે તે પક્ષીઓના અવાજના સંકેત દ્વારા ત્યાંના કર્મચારીઓ એટલે કે અધિકારીઓ જાણી શકે છે। તો વળી તમને પ્રશ્ન થાય કે અભયારણ્યો અને રાષ્ટ્રીય ઉદ્યાનો એટલે શું? તો વિદ્યાર્થી મિત્રો, અભયારણ્યો અને રાષ્ટ્રીય ઉદ્યાનો એક એવી જગ્યા છે કે જ્યાં પશુ અને પક્ષીઓ તેમજ પ્રાણીઓ મુક્ત મને હરીફરી શકે છે। અભયારણ્યમાં કે રાષ્ટ્રીય ઉદ્યાનમાં કોઈ પણ વ્યક્તિને શિકાર કરવા દેવામાં આવતો નથી, તેમજ માનવીય પ્રવૃત્તિઓથી પણ આ પ્રાણીઓને ખલેલ ન પહોંચે તેનું ધ્યાન રાખવામાં આવે છે। આમ પશુ પક્ષી અને પ્રાણીઓ માટેનો એવો આરક્ષિત જંગલ વિસ્તાર કે જેમાં તેઓ મુક્ત મને હરીફરી શકે। આ અભયારણ્ય અને રાષ્ટ્રીય ઉદ્યાનોમાં અમુક કર્મચારીઓ એટલે કે અધિકારીઓની નિમણૂક કરવામાં આવે છે। આજે ત્યાંના અધિકારીઓ છે તે વાઘ, સિંહ જેવા પ્રાણીઓ કઈ દિશામાં હશે તે પક્ષીઓના અવાજના સંકેત પરથી જાણી લે છે। આમ પક્ષીઓ પણ જુદા જુદા પ્રકારના ચેતવણી સંકેત આપે છે। ત્યારબાદ માછલીઓ વિદ્યુત સંકેત દ્વારા ચેતવણી આપે છે। તો વિદ્યાર્થી મિત્રો, માછલીઓને પણ મોટી માછલીઓથી ખતરો તો હોય ને સમુદ્રમાં, તો તેઓ પણ વિદ્યુત સંકેત એટલે કે ઇલેક્ટ્રિક સિગ્નલની મદદથી બીજી માછલીઓને ચેતવણી સંકેત આપે છે। જ્યારે ભૂકંપ અથવા વાવાઝોડું આવવાનું હોય ત્યારે અમુક પ્રાણીઓ અલગ પ્રકારનું વર્તન કરે છે।
જંગલની આસપાસ રહેતા માણસો પ્રાણીઓના આવર્તનનું અવલોકન કરી ભય વિશે જાણી લે છે. એટલે કે જ્યારે ભૂકંપ અથવા વાવાઝોડું આવવાનું થાય ત્યારે અમુક પ્રાણીઓ અલગ અલગ પ્રકારનું વર્તન કરે છે, અને આજે જંગલની આસપાસ જે લોકો રહે છે તેઓ તેમના વર્તન પરથી આવનાર ભય વિશે જાણી લે છે. નીચે તમને એક ઉદાહરણ આપેલું છે. 2004માં અંદમાન ટાપુના જંગલોની અમુક આદિજાતિઓએ પ્રાણીઓના અલગ પ્રકારના વર્તનને જોયું. તેઓએ કોઈ ભયનું અનુમાન કર્યું, જેથી તેઓ ટાપુની સલામત જગ્યાએ જતા રહ્યા. થોડી જ વારમાં ટાપુને સુનામીનો ફટકો લાગ્યો, પરંતુ આ લોકો બચી ગયા. આમ પ્રાણીઓ આવનાર ભયને ઓળખી પોતાના વર્તન દ્વારા ચેતવણી સંકેત આપે છે અને ઘણીવાર માનવજાતિને મદદ પણ કરે છે. વિદ્યાર્થી મિત્રો, શું તમે ડોલ્ફિન વિશે જાણો છો? તમારામાંથી મોટાભાગના વિદ્યાર્થીઓએ ડોલ્ફિનને જોયો હશે. ડોલ્ફિન પણ એકબીજાને સમાચાર આપવા અલગ અલગ અવાજો કરે છે. વૈજ્ઞાનિકોનું માનવું છે કે પ્રાણીઓની તેમની પોતાની ખાસ એટલે કે વિશેષ ભાષા હોય છે. આ ડોલ્ફિન નામની જે માછલી છે તે પણ એકબીજાને સમાચાર આપવા માટે અલગ અલગ પ્રકારના અવાજો કરે છે, અને વૈજ્ઞાનિકોનું એવું માનવું છે કે પ્રાણીઓને પોતાની ખાસ એટલે કે વિશેષ ભાષા હોય છે, જેના માધ્યમથી તેઓ એકબીજા સાથે વાતચીત કરે છે. ત્યારબાદ નીચે તમને બે પ્રશ્નો આપેલા છે. તેમાં પહેલો પ્રશ્ન, શું તમે પ્રાણીઓના અવાજ સમજી શકો છો? કયા કયા? તો વિદ્યાર્થી મિત્રો, શું તમે પ્રાણીઓના અવાજને સમજી શકો છો? તો કયા કયા પ્રાણીઓના અવાજને તમે સમજી શકો છો એ તમારે અહીંયા લખવાનું છે. ત્યારબાદ બીજો પ્રશ્ન, શું કેટલાક પ્રાણીઓ તમારી ભાષા સમજે છે? કયા કયા? તો વિદ્યાર્થી મિત્રો, તમને બધાને અનુભવ હશે કે ગાય, કૂતરો, બિલાડી જેવા પાલતુ પ્રાણીઓ છે તે આપણા અવાજને સમજી શકે છે અને આપણા બોલાવાથી તેઓ આવે છે. આમ પ્રાણીઓ પણ પોતાની વિશેષ ઇન્દ્રિયની મદદથી આપણી ભાષા સમજી શકે છે. ત્યારબાદ અવાજ સાથે કહો, પક્ષીઓ અને ડોલ્ફિનની જેમ તમે પણ તમારી પોતાની સમાચાર આપવાની અવાજની ભાષા બનાવી શકો છો. યાદ રાખજો કે તમારે તમારા મિત્ર સાથે ફક્ત અવાજથી વાત કરવાની, શબ્દોથી નહીં. તમને ક્યારે અને કેવી રીતે ચેતવણી સંકેત આપવાની જરૂર પડશે? ઉદાહરણ તરીકે જ્યારે શિક્ષક વર્ગખંડમાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે પણ તમારી પોતાની સમાચાર આપવાની અવાજની ભાષા બનાવી શકો છો. તમારે તમારા મિત્ર સાથે ફક્ત અવાજથી જ વાત કરવાની છે, તેમાં શબ્દોનો ઉપયોગ કરવાનો નથી. ઉદાહરણ તરીકે જ્યારે શિક્ષક વર્ગખંડમાં આવે છે તો તમે તમારા મિત્રોને કઈ રીતે જણાવશો એ તમારે વિચારવાનું છે. ત્યાર પછી આપેલું છે ગરોળીનું ચિત્ર, અને નીચે લખેલું છે જાગવું અને ઊંઘવું. કેટલાક પ્રાણીઓ અમુક ઋતુમાં લાંબી ગાઢ નિંદ્રામાં જતા રહે છે, પછી તેઓ ઘણા મહિનાઓ સુધી દેખાતા નથી. નીચે તમને એક ઉદાહરણ આપેલું છે. ઠંડીની ઋતુમાં તમે ગરોળીઓને ઘરમાં જોઈ શકતા નથી, શું તમે તે નોંધ્યું છે? તે ક્યાં ગઈ હશે? તમે શું વિચારો છો? તો વિદ્યાર્થી મિત્રો, તમે શું એ નોંધ્યું છે કે શિયાળામાં આપણને ગરોળીને ઘરમાં જોઈ શકતા નથી, તો તે ક્યાં જતી રહી હશે એ તમે વિચાર્યું છે? તો વિદ્યાર્થી મિત્રો, તે પોતાના શરીરનું તાપમાન જળવાઈ રહે એટલે કે પોતાના શરીરને ઠંડીથી રક્ષણ મળી રહે એટલા માટે તે લાંબી ગાઢ નિંદ્રામાં અમુક મહિનાઓ સુધી જતી રહે છે અને પોતાના શરીરને ઠંડીથી બચાવવાનું પ્રયત્ન કરે છે. પછી જ્યારે ઠંડીની ઋતુ પૂરી થશે એટલે તે આપોઆપ બહાર આવી જશે. આની વિગતે ચર્ચા હું તમને આવતા વિડીયોમાં કરીશ. તો આજના આ વિડીયોમાં મેં તમને જુદા જુદા પ્રાણીઓ અને પક્ષીઓ પોતાના સાથી સમુદાયના મિત્રોને કઈ રીતે ચેતવણી સંકેત આપે છે તે
અને તેઓ કઈ રીતે એકબીજાની ભાષાઓ સમજીને આવનાર ખતરાને ઓળખી લે છે તેની ચર્ચા કરી। જો તમને મારો વિડિયો પસંદ આવ્યો હોય તો તેને લાઈક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો। થેન્ક યુ।